હાય, હું છું આજે અજય અને અત્યારે આપણી સાથે છે કાયાકલ્પ ક્લિનિકમાંથી એકને અને હેર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પિયુષ બોરખતરિયા. સર, વેલકમ ટુ ધ સોરી યસ. તો હું વાત કરતો હતો કે સર આના પરથી તમે સમજી ગયા હશો અમે કયા ટોપિક વિશે વાત કરવાના છીએ. યસ, કોરોના જે અત્યારે બહુ જ સળગતો પ્રશ્ન બની ગયો છે. સર પાસેથી આપણે જાણીએ કે કોરોનાથી પ્રિવેન્શન આપણે રાખવું હોય તો કયા કયા ટોપિક્સનું આપણે ખાસ ધ્યાન રાખવું. સૌથી પહેલી વસ્તુ, કોરોના એક વાયરલ ઇન્ફેક્શન છે જે ક્લોઝ કોન્ટેક્ટથી થાય, ટચ કરવાથી થાય અથવા વાયરસના જે ડ્રોપલેટ્સ હોય એ આપણા સાથે કોન્ટેક્ટમાં આવે તો થાય. તો પહેલી વસ્તુ હેન્ડશેક એટલે હાથ મળાવવાનું ટાળવું જોઈએ. બીજી વસ્તુ, જેટલું બને એટલું સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું જોઈએ. એટલે આપણે બહુ અનનેસેસરી ભેગા ના થઈએ, બહુ વધારે પડતા ઓવર ક્રાઉડેડ એરિયામાં ના રહીએ અને આપણું કામ પતાવી અને આપણે આપણા ઘરે રહીએ. બહાર ફરવા જઈએ, બહાર દોડી અનનેસેસરી ટ્રાવેલ કરીએ એ આપણે ના કરવું જોઈએ. બીજી વસ્તુ કે આપણા હાથને ક્લીન કરવા જોઈએ, જે સોપથી આપણે ક્લીન કરી શકીએ. સોપ છે ને એ બેસ્ટ મેથડ છે. એટલે તમે જે સોપ વાપરો છો એ પહેલાં પાણીથી તમારા હાથને ભીના કરી આખા હાથમાં સોપ લઈ, આખો આગળનો ભાગ છે, ઉપરનો ભાગ છે, એ રીતે બધા એરિયાને લઈ 1 મિનિટ જેટલો કોન્ટેક્ટ ટાઈમ થાય પછી એને પ્રોપરલી રિન્સ કરી દો. અને બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જે સોપ છે એને પણ ક્લીન વોટરથી ક્લીન કરીને પછી યુઝ કરવો જોઈએ, જેથી કરીને સોપ પણ તમારે વાંધો ના આવે. ત્રીજી વસ્તુ કે સેનિટાઈઝરની અત્યારે લોકો આમ ફૂલ કાળાબજારી થાય છે. હા, ઓલવેઝ સેનિટાઈઝર તમારે જરૂરી નથી. સોપ વાપરશો તો પણ ચાલશે. એટલે સેનિટાઈઝર બાય કરવા માટે દોડાદોડી ના કરો. એને બદલે કોઈ પણ સરફેસ સાફ કરવી હોય તો સોપથી પણ તમે સાફ કરી શકશો. એટલે સેનિટાઈઝર માટે તમે દોડાદોડી ના કરો અને ગભરાવો પણ નહીં. પેનિક થવાની જરૂર નથી, જાગૃત થવાની જરૂરિયાત છે. જાગૃત થશો તો આ વાયરસને કન્ટેન થઈ શકશે. ચોથી અને ઇમ્પોર્ટન્ટ ટીપ કે ક્યારેય પણ તમને એવા કંઈ લક્ષણો જણાય કે ભાઈ મને ઇન્ફેક્શન છે, મને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, શરદી થાય છે, તો કોઈ પણ સારા ડૉક્ટરને બતાવી અને એની સારવાર કરો. ગભરાવો નહીં. પાંચમી વસ્તુ કે માસ્ક છે એ આપણે આઈડિયલી પહેરવું જોઈએ, પણ આવા માસ્ક તમારે લેવા એ જરૂરી નથી કે આવા માસ્ક અત્યારે શોર્ટેજ પણ છે માર્કેટમાં અને આવા માસ્ક લેવા એ જરૂરી નથી. તમે સિમ્પલ જે કપડું હોય એ ડબલ કે ટ્રિપલ કરી અને પછી મોઢે બાંધી લો. સિમ્પલ રૂમાલ છે, જાડો રૂમાલ છે, એના 2-3 લેયર કરીને બાંધશો તો પણ ચાલશે. બીજી વસ્તુ, આ બધા ડિસ્પોઝેબલ માસ્ક હોય તો એક માસ્ક તમે અઠવાડિયા સુધી ચલાવો એવું પણ નથી કરવાનું. એટલે બેસ્ટ વે છે કે તમારી પાસે જે કાપડના ટુકડાને છે વ્યવસ્થિત તમે ક્લીન કરેલા હોય, ઇસ્ત્રી કરેલા હોય એને તમે બાંધશો તો પણ ચાલશે. કોઈ હાઈફાઈ ફેન્સી સેનિટાઈઝર માસ્ક એની જરૂરી નથી. પણ જેટલું તમે અત્યારે ધ્યાન રાખશો એટલો ફાયદો થશે. એક જાગૃત નાગરિક તરીકે તમારી ફરજ છે કે આ વાયરસને ફેલાતો અટકાવો. હાથ વોશ કરો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો, અનનેસેસરી ટ્રાવેલ ના કરો, મોઢાને ઢાંકો, બીમાર હોય તો ડૉક્ટરને કોન્ટેક્ટ કરો તો વાંધો નહીં આવે. તો અમારી તમને નમ્ર અપીલ છે કે ધ્યાન રાખો અને કાળજી રાખો. તો બી સેફ એન્ડ હેવ અ કોરોના ફ્રી લાઈફ. અને સર આવી જ રીતના ઘણા બધા સવાલોના જવાબો હેલ્થ શોમાં આપતા હોય છે. તો રવિવારે સાંજે 6 થી 9 સાંભળવાનું ના ભૂલતા. ટોપ હેલ્થ શો ઓનલી ઓન 91.9 ટોપ FM. જબ સુનો ટોપ સુનો.